હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. બધાને કેમ છો? બધા મજામાં? ને આઈ હોપ કે તમે બધા મજામાં જશો. જો 8:30 થઈ ગયા છે અને મિશ્રીબેને ટ્યુશન મૂકી આવી, અને પિંકુ તો રાતે આવી રોકાણી હતી, કારણ કે એને જવાનું હતું. હજી લગ્નનું શૂટ થોડુંક બાકી હતું ને, તો એ શૂટ કરવા માટે ગયા છે. અને આપણે જો નથી ગયા એની હારે, કારણ કે દેવાંશ ને મિશ્રી ને, દેવાંશ તો કોઈ પાસે રહે નહીં, અને મિશ્રીને સ્કૂલે જવાનું એટલે ને તૈયાર કરવાનું, એટલે એ બધા ગયા છે. અને આપણે જો ઘેરે જ સીવી, અને ચાલો અમારે નાસ્તો કરવાનો બાકી છે, તો હું ચાલો ફટાફટ નાસ્તો કરી લો અને પાછા વળવી થોડી વારમાં. જો સંતરા લેવરાવે તો દેવા જઈશે. દિયે જાને તાર પપ્પાને દેવાશ? કાંઈ બોલે કાંઈ ચાલે. બધાને જય શ્રી કૃષ્ણ. રાતે રાતે જો આપણે ભાખરી ખાઈ લીધી અને ગળવાળું દૂધ પી લીધું, અને મિસ્ત્રી બેન આવી ગયા છે ટ્યુશનથી, અને ઈશા પેકિંગ કરે છે મિસ્ત્રી. મિસ્ત્રી ની જગ્યાએ મને ખરેખર કેમ લાગે ઈશા ભણવા જતી હશે. ચાલો હવે આપડે કઈક પરિણામ કરીએ, કઈ બાજુ જવું એ નક્કી નથી, પણ કઈક જાય છું. સવાર માં પાવર વહી ગયો છે. હવે સોસાયટીમાં અમુક એમ કે છે કે 6 વાગે પાવર આવશે, અને મેં ફોન કર્યો તો જીએબી વાળો, એ એમ કે છે કે 2 કલાક 1.5 કલાકમાં પાવર આવશે. હવે જોઈએ ક્યારે આવે. ને આપણા શહેરમાં જે પણ કોઈ નવા હોય ને, એ સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા, ને ખાસ કરીને કમેન્ટ કરજો. અને આપણા ફેસબુક પેજમાં આપણું પેજ આવી ગયું છે, ફટાફટ જઈને ફોલો કરી નાખો. ચાલો મળીએ અને બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. ને બા આવી ગયા છે. બા પાવર કેટલા વાગે આવવાનો? શું સોસાયટી વાળા કે 100 વાગે? કોણે એવું કીધું? આ સોસાયટી બેઠા બેઠા બધા વાતો કરે, કોઈ ફોન નથી કર્યો. મેં ફોન પૂછવા ગયા હતા, ગલે હું મેં ફોન કર્યો હતો, મને 1.5 કલાક નું કીધું. ભાઈ દાણા ના પોચરા બધા કાઢી નાખ્યા છે. પોચરા શેક્યા હતા, દાણા શેક્યા હતા, પણ છે ને પોચરા કાઢી નાખ્યા હતા. પણ કાલે આપણે જમવા જવાના મૂકીને વહી ગયા હતા. મૂકીને વહી ગયા. બાઈએ પાછો એનો ખાટલો પાથરી દીધો છે, એની બેઠક પાછી બાઈએ લઈ લીધી છે. બાનો ઢોલ્યો ઢળાઈ ગયો. બાને ઢોલ્યા વગેરે ન આવે, તમે 24 કલાક અમારે પાર્કિંગમાં ખાટલો હોય. એમાં એવું છે, બાની મજા નથી કારક રહેતી. બાને સારું હોય સારું હોય, ન સારું હોય ન હોય. કોની હાટું લઈ? કોની હાટું લઈ? કોની હાટું? 130 રૂપિયાનું. ચલો આપણે પણ કઈક પ્લાનિંગ કરીએ છીએ કે ઘરેથી કઈક વેચાય એવું કઈક પ્રોડક્ટ ગોતીએ છીએ. અમેરિકા જેવું કરવું જોઈએ, આખા ઘરને રહેવું જોઈએ, તો એ બધું ભેગું થાય. શું કેવું છે? મશીન વાળા ને કોથળી વાળા ને પૂછ્યું, પણ કોથળી વાળા એમ કે છે કે હમણાં કોથળી નહીં આવે એવું બધું છે. મંદી બહુ છે ને આટલું. ને ચાલો હવે ઈશા આપણે જઈએ, બધા જય શ્રી કૃષ્ણ. ઓલો કેમ ઓલો રસ્તામાં હાવ જ બેઠો હોય, બપોરે જમવા આવી ગયા છે. દેવાંશ હું ખાવ, હું ખાવા. તું કોનો દીકો છો? માલો નથી તો તું ભાઈ ના રહી ચાલ. ખાવ છું. કેવું છે? હા શું છે? સંતુલ્યું. કેવું મીઠું છે? આ બહુ દોઢાઈ છે, આખા ગામને દોઢાઈ કહેતી ને, સૌથી વધારે આ દોઢાઈ છે. ગમે પૂછી લેવાનું, આને ઓળખતા હોય ને દોઢાઈ છે. કા તારા મમ્મી દોઢાઈ છે ને બટા? હે દાપણ ડાઈ છે બહુ કા વધારે? ને મામી ભરત 2 મહિના જ ભરે છે, ભરત પૂરું નથી. ને આપણે જો એને ગો કેરીની કટકી કરી હાલી. અમે કેરી આખી છે, કેરી લાવી છે, પણ સાપમાં મેકવા લાવી છે.
આપડે શાક લેવાની સિસ્ટમ જ નથી ને ઘરમાં. પપ્પા લાવે કેરી ખૂટી ગઈ, હવે કેરી ખાવી છે. આપણને પેટમાં હાવલા બોલવા મળે ને એટલે આપડે ઉપર આવ્યા, ભૂખ લાગી થોડીક ખાઈ લેવી. અને ઈશા અને મમ્મી છે ને દાણા ફોલે છે, કઈક નવીન બનાવવાની છે, ન્યુ કઈક બનાવવાનું છે, એકદમ યુનિક. હવે હું બનાવવાની નથી ખબર, આગળ કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં, આગળ જોવા મળશે શું બનાવે છે. મમ્મી નવી રેસીપી લઈને આવી ગઈ છે. હું મમ્મીને કહું છું કે નવી રેસીપીની ચેનલ ચાલુ કરી છે. અઠવાડિયામાં 3 વિડીયો નાખે ને બહુ થયું, નગર તો ચાર રોજ રોજ. હા ઝાડા થઈ જવી ને પાકા. આપણે ઈશા શું કેવું તારું? ફટાફટ કરી નાખો, આપડે 1,00,000 બગાડો. રેસીપી આપીને એટલી વાર તમે સબસ્ક્રાઇબ કરી નાખો, ભૂલતા નહીં. આમ તો સબસ્ક્રાઇબ કરો એટલે હું આમ કે આમ આંગળી દબાવવાની છે. હલો, જો પાવ પડ્યો તો પાવ ખાઈ લેવી, જે હોય ખાઈ લેવી. આપણે આપણે જઈશું એક જગ્યાએ, અને જો ત્યાં જઈશું ને જો ત્યાં મેળ આવશે તો આપણે શૂટ કરશું, તો તમને બતાવજો આપણે ક્યાં જાવી શકું. ચાલો મળીએ ને, કન્ટિન્યુ રહેજો. મમ્મી કંઈક બનાવવાની છે રેસીપી, તમને મળશે. મમ્મી શું બનાવવાની છો? કોઈ રાખ્યા નહી? અને હાસી હું તમને સવારે કીધી હતી ને લગ્ન નું થોડું શૂટ બાકી હતું, હરક પદુડી જો હજી પાછી મહેંદી મુકાઈ બતાવ મને. કઈ તો મહેંદી તમારી જો મહેંદી હરક પદુડી હશે ને મૂકી દીધી છે, અને બ્રાઇડલ તૈયાર થઈ હતી પાછી, હજી એને રહી જતું હતું ને હજી એ કર્યું, પગે મૂકી છો મહેંદી જોઈ રહી. સવારમાં હું ગઈ નહોતી શૂટ ઉપર, ન કરતો હું આવત બધાને બતાવત. જો આ હરક પદુડા, કાજુ, બદામ ને અખરોટ સાતળી નાખ્યા છે, ને હવે નાખી દેવાનો છે ગોળ. હું બનાવવાનું છે ને સરપ્રાઈઝ છે, એટલે કહેવાનું નથી કે હું બને છે એમ, એટલે તમે જોતા જાઓ આખો વિડીયો જોવો ને પછી છેલ્લે કહેવાનું છે કે આ વસ્તુ બનાવી છે. અને તમે ફટાફટ કોમેન્ટમાં કહી દેજો હું બનાવી છે વિની. આમાં ગુંદરે નાખવાનું પણ હું દે ઊભી હું છે. હાલો ગોળની અંદર જો આપણે ઘી નાખી દીધું છે, હવે હે પાયો નાખવાનો છે, એટલે પાયો લેવી છે. મકાનનો કેમ પાયો નાખ્યો? માને પાયો નાખવાનો તો સારી આઈટમ બને ને. મેડમે નખો તને ગિરાસ બતાવો તો લાવ. ઓહો, ક્યાં જાનમાં જવું છે? એટલે નથી રોટલી લોટ નો બાંધવો પડે એટલે, હે રોટ નો બાંધવો એટલે પિંગુ જો નખ કરાઈ લેવી છે તો એવું બંધાય વિસ્તાર પાસે તો કેમ કરશું? તો બાંધી છીસ ને અંદર, હું બાંધી નાખીશ તાર મહેંદી અંદર નો જાય ને. રાખજે હમણાં મહિનો પિંકુ મળવા ગઈશો પણ છે ને, કાલ બપોરે જમવાનું છે, કાલ સાંજે મમ્મી છે ને તને, કાલ આખો દિવસ છે, હે 1.5 દિવસ ઉપર ચડશે એમ. તો મેં વધારે એવો કર્યો હોત તો હું કરો, હજી મારે પણ વેકેશન બાકી છે મિસરીનું, અને મિસરી વેકેશન બાકી છે. ત્યારે પિંકુ એવું કહે છે કે 1.5 દિવસ ચડશે, કારણ કે 1.5 દિવસ અહીંયા આવી હતી ને, એટલે કે 1.5 દિવસ મહિના ઉપર 2 દિવસ ચડશે એવું કહે છે. કાંઈ વાંધો નહીં ભાઈ, રોકાય છે ને ભાઈ. બીજું શું કેવું મારે? તલ અને શેંગદાણા નો ભૂકો છે, તલ ને શેકેલા શિંગદાણા નો ભૂકો છે આ, અને એની વસ્તુ આઈટમ બનાવી છે આપણે, એની રેસીપી આપી છે. પિંકુન મમ્મી બે પ્લેટફોર્મ પર બે ગયા સમજો તો ખરા. આ તો ઓલા જેવું મમ્મી નો થાય, સિંગ પાક જેવું. તમારે બધા કોમેન્ટ તો કરવાની છે, તેઓ બધા કોમેન્ટ તો કરજો. કોમેન્ટ તમે
શેર કરજો, કેરજો કરજો ને આપણી જિંદગી સરસ છે. આપણે જો થાળીમાં છે ને થોડું ઘી લગાવી દેવી ને એટલે નીચે ચીપક્યા નહીં ને. બેન હું નીચે વહી આવો ને, થાળી દઉં ને. અજય મને શું કહેતા ખબર છે, પિંકુની એને ક્યાં આપણે સાંજે બહાર જઈએ એમ, મેં તેને જમવાનું સાંજે. આજ મને એવું કીધું, તે મેં કીધું એને સામે જમવા જવાનું છે તો એ જમવા જાય ને આપણે આમ જઈએ. આપણે જો ઢાળી દીધી છે, સુખડી બની ગઈ, તલ ને સિંગદાણાની સુખડી બનાવી છે મસ્ત. આવી તો તમે બધા ખાવા, બે થાળી બનાવી નાખી છે, પીસ કરી નાખશું નાના નાના, મસ્ત મજાની બની ગઈ છે. ગરમા ગરમ ખાવાની શું કેવું, પણ હુખડી બનાવી છે, તેમાં તલ હોય એટલે એવો સ્વાદ આવે ને, તલ હાકડા જેવો બની છે, બહુ સારી, બહુ સારી, બરે ગરમા ગરમ ખાવાની મજા આવે છે. ચાલો જો આપણે જઈએ છીએ રશિયામાં અને ઘરે આવ્યો ને ત્યાં મોટો લોસો થઈ ગયો તો ઈશા રિહાણ ઈશે કે હું છું છે નથી ખબર, પણ ઈશા યાર જમી નથી. હવે એનો ઈશા એનો જવાબ તમારા કમેન્ટમાં ઈશા પાસે માગવાનો છે, મારી પાસે નહીં, એનો રિપ્લાય ઈશા કરશે. હવે એ હું જવાબ દઈશે ને એ જોઈ છે, બાકી ઈશા રિહાણી છે એવું મને લાગે. મેં કીધું પીઝા ખાવા જવું છે તો પીઝા ખવડાવવા લઈ જાઓ, પણ એ કે ના કે મારે પીઝા નથી ખાવા, મારે એ મેં કે મને એને એમ કીધું કે મને ભૂખ નથી લાગી એમ. હવે એ તો એના મગજમાં એને જ ખબર કે હું છે એ. હવે એ જવાબ દે ને આપણે જવી જેવી રશિયામાં અડાજણ ઠેઠ જવાનું છે આનંદ લૂંટવા માટે. ચાલો ચાલો તો આપણે રશિયામાં જઈએ અને મોજ લૂંટવી. આનો જવાબ હવે ઈશા પાસે થયો તો મને અત્યારથી ઈશા કઈ જવાબ નહીં દે, કાલ કદાચ દે તો દે એવું બધું છે. હવે જોવી હું છે, મારા મન મારા ખ્યાલ પ્રમાણે તો એમ જ લાગે છે કે ઈશા રિહાણી છે એવું, પછી મારો ભગવાન જાણે. જો ઈશા જો આવી છે, ચાલો જો આપણે જાવી છે. હવે ઈશાનો મેં કીધું પાકીટ નહોતો લે પણ મેં લીધું, મેં કીધું નહીં પાછું મોટેથી કંઈક મગાવશે ને જો નહીં લાવીને તો એ પાછો ડખો થાય. ચાલો જો આપણે જાવી છીએ. હવે ઈશા આગળ છે કે બે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ઈશા કઈક તમને જવાબ દે તો હું જાઉ પછી. હું કાઈ નથી દેતી, હું કાઈ રિહાણી નથી ખાવને, ખોટાડાવ મારા આમ ખા, કાઈ માર ખાવા નથી જો એ મારા આમ નથી ખાતા રિહાણી છે, બોલવાનું દુઃખ થતું મારા મારે અટી કટી. હવે ચાલો હું જાઉ ગાય ગા, એટલે આ કઈક હું પાકીટ નહોતો લેતો, પાકીટ લઈ લેવી નહીં કઈક મગાવે તો. ઈશા મનસુરિયમ ના પૈસા છે એનથી વધારે કઈ છે નહીં, એટલે ધ્યાન રાખીને મગાવજો. મારે કઈ નથી ખાવું આજ, મારે નથી ખાવું, મેં નથી ખાધું હકીકત. હું જાઉં છું, હાલો આજે છે ને ગેમ કરે છો. ચાલો આપણે જઈએ છીએ, સબસ્ક્રાઈબ કરતા જજો, કમેન્ટ કરી નાખજો ફટાફટ. ને આને છે ને ભૂસકે ભૂસકે મારવાની. હું કઈ રિહાણી નથી ખાવ, ખોટા છે. હું છે ને પ્રેંક થી બહુ મસ્તા આવે મને, મને છે ને ચીડવાને બહુ ગમે છે, એટલે છે ને આજે જાય છે રશિયામાંથી ગયા. રશિયામાં ત્યારે મને આવ્યું હતું રોટલી અને મેથીની ભાજી, કારણ કે મને ભૂખ લાગી નહોતી એટલે મેં જમી નથી. એટલે એને એમ છે કે ઈશા રિહાણી છે, મેં ખોટા ખોટા ટોમ કર્યા છે રિહાવાના, એટલે અજયને અજય છે ને હવે ગયા છે રશિયામાં. કાંઈ વાંધો નહીં, ભલે ગયા હમણાં પાછા આવશે અને ત્યાં સુધી આવું દેવાય છે આપણે રમાડી મિસ બીસ રીને હોમવર્ક કંઈક કરાવી નાખી. ચાલો ફટાફટ.